हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वाद में। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावशुं मगनी दाळना भजिया। एकदम नवी रीते बनता भजिया। आ भजिया ने मंगोड़ा पण कहे छे। तो विडियो पूरेपूरो जोजो અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા નવા જ મગની દાળના ભજીયા। તો મગની દાળને મેં અહીંયા 4 કલાક પહેલાં પલાળીને લીધેલી છે। આ ભજીયા બનાવવા માટે આપણે ફોતરાવાળી મગની દાળનો જ ઉપયોગ કરવાનો છે। જે પીળી મોગર દાળ આવે છે એના ભજીયા નથી બનાવવાના। આ ફોતરા સહિત મગની દાળના ભજીયા બનાવશો તો ફાઇબરયુક્ત આપણા ભજીયા ખૂબ જ સ્વાદિષ્ટ એવા તૈયાર થશે। તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે 1 કપ મગની દાળ પલાળેલી, તો જેની ક્વોન્ટિટી ડબલ થઈ ગઈ છે। અને તમે હાથેથી લીટા કટ કરો તો આ રીતના દાળ એકદમ આસાનીથી કટ થઈ જાય છે। મીન્સ કે આપણી દાળ એકદમ સરસ પલળેલી છે। तो घणी वखत एवं बनतुं होय छे कि मगनी दाळ पीसाता मगनी दाळमां थोड़ुं पाणीनुं प्रमाण वधारे होय छे अने मगनी दाळनुं बेटर एकदम ढीलुं थई जतुं होय छे। तो एना माटेनी एक खास टिप्स तमने आपूं छुं। तो आपणे मगनी दाळ पीसता पहेला 1 चमचो भरी अने मगनी दाळ अलग काढी लेशुं, जेनो उपयोग आपणे आगळ करशुं। बाकी रहेली मगनी दाळ आपणे मिक्सर जारमां लई लेशुं। बधी मगनी दाळ आपणे मिक्सर जारमां लई लीधी छे। मगनी दाळ साथे ज 5-6 कड़ी लसणनी नाखशुं। जो तमे लसण ना खाता होय तो लसण स्कीप करी शको छो। आ दाळ पीसवामां आपणे पाणीनो बिलकुल उपयोग करवानो नथी। पलाळेली दाळमां पाणी होवाथी आ दाळ एमनेम ज पीसाई जशे। અહીં આપણી દાળ એકદમ સરસ પીસાઈ ગઈ છે। તમે જોઈ શકો છો કે દાળની એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। આપણે આ રીતના જ દાળને પીસવાની છે। तो पीसेली दाळ આપણે એક બાઉલમાં કાઢી લેશું। હવે આપણે જે એક્સ્ટ્રા કાઢેલી દાળ છે એ દાળ આપણે આ મિશ્રણમાં નાખી દેશું। આ રીતે થોડી આખી દાળ નાખવાથી ભજીયામાં એકદમ સરસ ક્રન્ચી સ્વાદ આવશે અને ભજીયામાં પાણીનું પ્રમાણ પણ બિલકુલ નહીં દેખાય। મિક્સ કરી લેશું। હવે આપણે ભજીયાનો સ્વાદ 100 ગણો વધારે એના માટે એક સરસ મસાલો તૈયાર કરી લેશું। મસાલો બનાવવા માટે અહીંયા મેં 1 ચમચી લીલી વરિયાળી લીધેલી છે। વરિયાળી નાખી દેશું। 1 ચમચી ધાણા, અડધી ચમચી કાળા મરી લીધેલા છે, કાળા મરી નાખશું અને 1 ચમચી જીરું લીધું છે। ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે બધું શેકી લેશું। आ मसालो शेकाता एकदम सरस सुगंध आवी रही है। आ मसालो आपणो बळवो न जोईए। मसालामांथी मॉइस्चर दूर थाय एटलो ज मसालो शेकवानो छे। तो तमे जोई शको छो कि आपणे धाणा, वरियाળી अने जीरुं बधानो कलर थोड़ो चेन्ज थई गयो छे। तो गैसनी फ्लेम बंध करी देशुं अने शेकेलो मसालो थोड़ो ठंडो थवा देशुं। अहींया आपणो शेकेलो मसालो सरस ठंडो थई गयो छे। हाथेथी अडी शकाय एवो ठंडो थाय पछी ज आपणे आ मसालो आपणे खांडनी दस्तामां दरदरो खांडवानो छे। અહીંયા તમે જોઈ શકો છો કે આ મસાલો એકદમ ફાઇન પેસ્ટ નહીં કરતા, આ રીતના દરદરો જ ખાંડેલો છે। જ્યારે ભજીયા ખાવા ટાઈમે આ બધા પીસ મોઢામાં આવશે તો ભજીયાનો સ્વાદ 100 ગણો વધી જશે। હવે આપણે પીસેલી દાળમાં મસાલા કરી લેશું। જે આપણે ખાંડીને મસાલો તૈયાર કરેલો છે એ મસાલો નાખી દેશું। બાકીના મસાલામાં અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને અહીંયા મેં વેજીટેબલ સમારીને લીધા છે। 3 મરચાં બારીક સમારીને લીધા છે। મરચાંનું પ્રમાણ તમારા સ્વાદ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો। અને અહીંયા 15 થી 20 મીઠા લીમડાના પાન આ રીતના બારીક સમારીને લીધા છે। મીઠા લીમડાના પાનથી આ મંગોળાનો સ્વાદ બહુ સરસ આવે છે। તો મીઠા લીમડાના પાન ખાસ નાખવા। બારીક સમારેલી ડુંગળી પણ નાખી દેશું। बारीक समारेली कोथमरी लीधी छे, कोथमरी नाखी देशुं। अने आदू आ रीतना चोप करीने लीधुं छे। एनी जग्याए तमे आदू छीणीने पण लई शको छो। अने 1 चमची कसूरी मेथी लीधी छे। कसूरी मेथीनी जग्याए तमे લીલી મેથીનો उपयोग पण करी शको छो अने तमारी पसंदगी मुजबना વધારાના वेजिटेबल पण उमेरी शको छो। हवे बधुं मिक्स करी लेशुं।
આ મિશ્રણ તમે આ રીતે ચમચાથી પણ મિક્સ કરી શકો છો, પણ આપણે આજે હાથેથી મિક્સ કરશું. હાથેથી મિક્સ કરવાથી હાથની ગરમી લાગશે અને એર બબલ્સ ભરાશે, જેથી આપણા ભજીયા એકદમ સોફ્ટ બનશે. તો હાથને થોડી કસરત થશે, પણ હાથથી ફીણવાથી ભજીયા એકદમ સરસ સ્વાદિષ્ટ બનશે. તો હું આ રીતે હાથેથી ફેટી લઉં છું. અહીંયા આપણા ભજીયાનું બેટર ફેટી લેતા તમે જોઈ શકો છો કે એકદમ ફ્લપી થઈ ગયું છે. અને આ બેટર આ રીતના થીક હોવું જોઈએ. હાથેથી ભેગું કરતાં આ રીતના ગોળ બોલ્સ બની જવું જોઈએ. અને આ ટાઈમે જો તમને એવું લાગે કે તમારું બેટર થોડું ઢીલું છે, તો તમે 2 ચમચી જેટલો ચણાનો લોટ મિક્સ કરી અને બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ કરી શકો છો. હવે ભજીયા બનાવતા પહેલાં ભજીયા પચવામાં એકદમ હળવા રહે એના માટે હિંગ નાખશું. હિંગનું પ્રમાણ થોડુંક આગળ પડતું રહેશે. અને ઉપર 1 ચમચી તેલ નાખશું. મિક્સ કરી લેશું. તો ભજીયા બનાવવા માટે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધેલું. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે રાઉન્ડ શેપ કરી અને આપણે ભજીયા તળવા મૂકી દેશું. આ ભજીયામાં આપણે સોડા કે એનોનો ઉપયોગ નથી કરેલો, તો પણ એકદમ સરસ સોફ્ટ અને ઉપરથી ક્રન્ચી એવા ભજીયા તૈયાર થશે. ના ભજીયા તેલમાં નાખ્યા પછી તરત જ નથી અડવાના, થોડા ક્રિસ્પી થાય પછી જ આપણે પલટાવશું. હળવા હાથે પલટાવી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણા ભજીયા ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો તેલમાંથી કાઢી લેશું. એક્સ્ટ્રા તેલ નિતારી અને કિચન પેપર ઉપર કાઢી લેશું. તમે અવાજ સાંભળી શકો છો કે એકદમ ક્રિસ્પી એવા આપણા ભજીયા તૈયાર થયા છે. આ જ રીતે બાકીના ભજીયા તળી લેશું. આ ભજીયાને ટીકીની જેમ પણ તમે ખાઈ શકો છો. તો જેના માટે આ રીતે એક ડીશ લીધેલી છે. તો ડીશમાં રાખ્યા પછી વાટકીની મદદથી આ રીતના પ્રેસ કરશું. આવી રીતે ટીકી તૈયાર થઈ જશે. આ તૈયાર થયેલી ટીકી આપણે પાછી તળી લેશું. આ રીતે બધી ટીકી આપણે તૈયાર કરી લેશું. બાકી રહેલા ભજીયા મેં આ રીતે તળી લીધા છે. અને જે આગળની બેચના ભજીયા તળેલા એને આ રીતના આપણે ટીકી બનાવી લીધી છે. એ આપણે પાછા તળી લેશું. હવે આપણી ટીકી એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગઈ છે. તો કાઢી લેશું. તો તૈયાર થયેલા ક્રિસ્પી કરારા ભજીયા સર્વ કરશું. ફ્રેન્ડ્સ, અવાજ સાંભળી શકો છો. મગની દાળના ભજીયા સાથે ગરમા ગરમ તળેલા મરચાં મળી જાય તો મજા જ પડી જાય. સાથે તળેલા મરચાં સર્વ કરશું. સાથે આપણે ગ્રીન ચટણી સર્વ કરેલી છે. તો તૈયાર છે સ્વાદિષ્ટ એવા મગની દાળના ભજીયા, જેને આપણે મંગોડા પણ કહી શકીએ. આગળ આપણે મમરાના ભજીયા મૂકેલા અને પૌવાના ભજીયા બધા વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવેલા. આશા રાખું છું કે આ ભજીયા પણ તમે લોકોને ખૂબ જ પસંદ આવશે. ફ્રેન્ડ્સ, આ વરસાદની સિઝનમાં એક વખત ચોક્કસ આ રીતે તમે બનાવજો અને મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો કે આપને નવી રીતના બનેલા મગની દાળના ભજીયાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.